जे 14 शहीद परिवारों ने न्याय अपावानी वात छे, सरकारे आज दिन सुधी मात्र वातो करी छे। आज सुधी गुजरात नी अंदर भारतीय जनता पार्टी अने कांग्रेस नी मिलीभगत थी शासन चालतो आव्यु छे। आ शासन नी अंदर प्रजा पीड़ा ने प्रश्नों थी घेराई रही छे, पीड़ाई रही छे। ईडब्ल्यूएस ना कारणे मात्र पाटीदार समाज नहीं परंतु समग्र सवर्ण समाज ने लाभ थयो छे। साथे साथे मुख्यमंत्री युवा स्वावलंबन जेवी योजना ने लईने दरेक समाज ना विद्यार्थी युवाओं ने लाभ थयो छे। पाटीदार अनामत आंदोलनमांथी बहार आवेलो चेहरो एटले धार्मिक भाई मालविया जेवो हवे अत्यारे 2022 विधानसभा चूंटणीमां आम आदमी पार्टीमां सूरतना ओलपाड विस्तारमांथी उम्मेदवार छे। आपणी साथे छे ધાર્મિકભાઈ। ધાર્મિકભાઈ સ્વાગત છે તમારું। અરવિંદ કેજરીવાલજી 300 યુનિટ વીજળીનું વચન આપે છે, મહિલાઓને એક સન્માન રાશિની વાત કરે છે 1000 રૂપિયા દર મહિને, બેરોજગારોને 3000 રૂપિયા ભથ્થોની વાત કરે છે, તો કેમ એને ફ્રી રેવડીમાં ખપાવી દેવામાં આવે છે? જે પ્રમાણે આજ સુધી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસની મિલીભગતથી શાસન ચાલતું આવ્યું છે, આ શાસનની અંદર પ્રજા પીડાને પ્રશ્નોથી ઘેરાઈ રહી છે, પીડાઈ રહી છે, ત્યારે એકાએક જે પ્રમાણે આમ આદમી પાર્ટી એ જનતાને પોતાના હક અને અધિકારનું આપવાની વાત સાથે મેદાને આવી છે, એટલે આ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી બોખલાઈ ગઈ છે। તમારા જ સાથીદાર, તમે ભારતીય જનતા પાર્ટીની ટીકા કરો છો બરાબર, એટલા વખતથી તમારા જ એક અગ્ર હરોળના સાથીદાર હાર્દિકભાઈ પટેલ ભાજપમાં છે બરાબર, તો તમને એ વાતનું દુઃખ છે, અફસોસ છે કે અત્યારે તમે તમારી પાર્ટી અને એની પાર્ટી સામસામે છે? ચોક્કસપણે એક આંદોલનકારી વ્યક્તિત્વ તરીકે 2015 અમે સાથે કામ કર્યું છે। જે પ્રમાણે ગુજરાતની અંદર આખી આંદોલનની અમારી લડાઈ ચાલી, એની અંદર જે પ્રમાણે સરકારે અમારી સાથે, આંદોલનકારીઓ સાથે કે પાટીદાર સમાજ સાથે જે ગેરવર્તન કર્યું, જે રાજનીતિ રમ્યા છે એને ખૂબ નજીકથી જોઈ અને જાણી છે, અને એ બધી પરિસ્થિતિમાંથી પસાર થયા પછી પણ જ્યારે એક દુશ્મનની જેમ ભારતીય જનતા પાર્ટીએ પાટીદાર સમાજ અને આંદોલનકારીઓ સાથે વર્તાવ કર્યો છે, અને પછી કોઈ જ પ્રકારના બાબતોને લઈને કોમ્પ્રોમાઇઝ કરી અને એમને સાથે બેસી લેવાની વાત આવે તો ખરેખર એનું મને દુઃખ છે અને પીડા છે। હાર્દિકભાઈ તો એમ પણ કહે છે કે ભારતીય જનતા પાર્ટીએ ખૂબ વિકાસ કર્યો છે, અત્યારે એ એવી વાત કરી રહ્યા છે? છેલ્લા 25-30 વર્ષથી ગુજરાતની અંદર આ પ્રકારનો એક માહોલ ઊભો કરી દેવામાં આવ્યો હતો, ગુજરાતની જનતાને આ મૃગજળ માફકના ચશ્મા પહેરાવી દેવામાં આવ્યા હતા, પરંતુ પાછલા 7-8 વર્ષથી તમે જુઓ કે ગુજરાતની અંદર પાટીદાર સમાજનું આંદોલન હોય, ઓબીસી સમાજનું આંદોલન હોય, ગ્રેડ પેના મુદ્દે આંદોલન, આંગણવાડી બહેનોના આંદોલન, 108 કર્મચારીઓના આંદોલન, ચારેય બાજુ દરેક ક્ષેત્રની અંદર સમસ્યાને લઈ અને આંદોલનો ચાલી રહ્યા છે, એટલે ગુજરાતનો ખરા અર્થમાં વિકાસ થયો છે કે ને બાબત સ્પષ્ટ છે। પાછલા 2 વર્ષોની અંદર કોરોનાની જે પરિસ્થિતિ ગુજરાતની અંદર ઊભી થઈ, હજારો લોકો સરકારની બેદરકારીના કારણે મૃત્યુ પામ્યા, એ પરિસ્થિતિ પણ ગુજરાતની જનતાએ ખૂબ નજીકથી જોઈ છે। બીજી વસ્તુ એ છે કે કોંગ્રેસના જે પ્રભારી છે રઘુ શર્માએ, એમણે કહ્યું છે કે આમ આદમી પાર્ટીને ગુજરાતમાં 0 સીટ આવશે। એ તો પાછલા ઘણા સમયથી કોંગ્રેસની જે પરિસ્થિતિ છે એને ગુજરાતની જનતા ખૂબ નજીકથી જોઈ રહી છે। 2015ના આંદોલનની અંદર ઇનડાયરેક્ટલી રીતે જે આંદોલનકારીઓનો સહકાર મળ્યો અને કોંગ્રેસ એ મૃતપાય અવસ્થામાંથી થોડા જીવ તરફ આગળ વધી હતી, પરંતુ કોંગ્રેસ આજે જે પરિસ્થિતિને લઈ અને નામશેષ થઈ રહી છે એ પરિસ્થિતિને પણ ખૂબ નજીકથી અમે જોઈ, અને આજે ફરીથી એ મૃતપાય થવાની સ્થિતિની અંદર કોંગ્રેસ આગળ વધી રહી છે। કોંગ્રેસની અંદર કોંગ્રેસના જ નેતાઓ, કોંગ્રેસના જ કેન્ડિડેટોને હરાવવા માટે મેદાને પડ્યા છે। આ બધી બાબત હવે ખુલ્લી પડી ગઈ છે અને આવનારું 8 તારીખનું રિઝલ્ટ જ બતાવશે કે નામશેષ કોણ થાય છે, 0 સીટ કોને આવે છે। અને એક છેલ્લો સવાલ કે હાર્દિકભાઈએ એવું પણ કહ્યું છે કે ઈડબ્લ્યુએસ અનામતને લીધે લોકોને ખૂબ લાભ થયો છે અને આ વખતે પાટીદાર સમુદાય જે છે એ ભાજપની પડખે મજબૂતીથી છે, તમે પણ પાટીદાર નેતા છો, તમારું શું કહેવું છે? ઈડબ્લ્યુએસના કારણે માત્ર પાટીદાર સમાજ નહીં પરંતુ સમગ્ર સવર્ણ સમાજને લાભ થયો છે, સાથે સાથે મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન જેવી યોજનાને લઈને દરેક સમાજના વિદ્યાર્થી યુવાઓને એનો લાભ થયો છે, પરંતુ આ લાભ પાછળ જે 5-7 વર્ષનો પાટીદાર સમાજના આંદોલનકારી યુવાનોએ જે સંઘર્ષ કર્યો છે, અમદાવાદ, સુરત, રાજકોટ, જામનગર, અમરેલી જેવા મુખ્ય શહેરોની અંદર જે આંદોલનના સમયે પાટીદાર સમાજની માતા બહેનોએ જે માર ખાધો છે, જે ગાળો તંત્રની સાંભળી છે, એમની સાથે જે પ્રકારનું વર્તન થયું છે એ વર્તન પણ એ પાટીદાર સમાજનો એ સંઘર્ષ છે, એની પાછળની આ ફળશ્રુતિ છે, એટલે એનો ભારતીય જનતા પાર્ટીને લાભ મળે કે ભારતીય જનતા પાર્ટીએ ફળશ્રુતિને લઈને આગળ વધે
એ વાત બિલકુલ પાયાવિહોણી છે. એમાં માત્ર ને માત્ર પાટીદાર સમાજની સાથે સાથે તમામ આંદોલનકારીઓના સંઘર્ષના પરિણામે આ રિઝલ્ટ સુધી પહોંચ્યા છે અને તમામ લોકોએ વાતને સ્વીકારે પણ છે. તો આ વખતે એ તમને શું લાગે છે કે પાટીદાર સમુદાય 2015નો જે કરંટ છે હજી પણ છે અને એનો લાભ તમે આમ આદમી પાર્ટીમાં છો, તમે પાટીદાર નેતા છો, તો આમ આદમી પાર્ટીને એ પાટીદાર સમુદાયને વોટ બેંકનો લાભ મળી શકે એવી શક્યતા ખરી? ચોક્કસપણે મળી શકશે, કારણ કે જે 14 શહીદ પરિવારોને ન્યાય અપાવવાની વાત છે, સરકારે આજ દિન સુધી માત્ર વાતો કરી છે, ચૂંટણી સમયે એ 14 શહીદ પરિવારોને યાદ કરીને ન્યાય મળશે એવી વાતો કરી છે, એમના પરિવારને વળતર આપવાની વાતો કરી છે. પરંતુ આ રાજ્યના 3-3 મુખ્યમંત્રી ચેન્જ થઈ ગયા, 2 વખત મંત્રીમંડળો ફરી ગયા, એમ છતાં આવી સામાન્ય બાબતનો ઉકેલ ત્યાં સરકાર લાવી શકી નથી. આજે હજારો આંદોલનકારી યુવાનો કોર્ટ કચેરીના ધક્કા ખાઈ રહ્યા છે અને પીડાઈ રહ્યા છે. તો આ તમામ બાબત એ સમાજ જોઈ રહ્યું છે અને એને જોઈ અને આવનારા ઇલેક્શનની અંદર પણ ખૂબ મજબૂતાઈથી એનો જવાબ આપશે.